હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। હાલો, આજે બનાવીશું આપણે સાતમ આઠમના સ્પેશિયલ શકરપારા। તમે જો મારા વિડીયો પહેલી વાર જોતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનનું બટન દબાવી દો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી। ચાલો હવે શરૂ કરીએ આજની રેસીપી। શકરપારા બનાવવા માટે 4 વાટકા ઘઉંનો લોટ, 1 વાટકો ખાંડ, અડધો વાટકો આપણે ઘી લીધું છે મોણ માટે, 1 વાટકો પાણી। પ્રથમ આપણે ખાંડ ઓગળે ને તેટલું પાણી ગરમ કરી લેશું। જોઈ શકો છો ખાંડ આપણે ઓગળી ગઈ છે। હવે પાણીને ઠંડુ થવા દેશું। હવે આપણે શકરપારા બનાવવા માટે લોટ બાંધી લેશું। 4 વાટકા રોટલી કરવાનો ઝીણો લોટ લીધો છે। હવે મુઠ્ઠી પડે તેટલું મોણ દઈ દઈશું। આ રીતનું મુઠ્ઠી પડે તેટલું મોણ દેવાનું, જેથી શકરપારા એકદમ ખસ્તા બને। હવે ખાંડનું પાણી ઉમેરીએ। ખાંડનું પાણી થોડું થોડું નાખીને લોટ બાંધી લેવો। હવે બધું પાણી નાખીને લોટ બાંધી લીધો છે। આ રીતના કઠણ લોટ બાંધવો। હવે લોટને 10 મિનિટ સુધી ઢાંકીને રાખી દઈએ। તો હવે 10 મિનિટ થઈ ગઈ છે। હવે લોટને થોડો મસળી લેશું। હવે લોટના 4 ભાગ કરી લેશું। તેમાંથી એક ભાગ લઈને જાડી ભાખરીની જેમ વણી લેશું। વણાઈ જાય એટલે ચારે બાજુથી કાપી લેશું। હવે તેમાંથી નાના નાના ચોરસ શકરપારા કાપી લેશું। આ રીતના બધા વણીને શકરપારા કાપી લેશું। હવે બધા શકરપારા આપણે કાપી લીધા છે। હવે શકરપારાને તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે। એમાં એક એક કરીને શકરપારા નાખી દેશું। શકરપારાને તેલમાં નાખ્યા પછી 2 થી 3 મિનિટ એમનામ રહેવા દઈશું। 2 થી 3 મિનિટ થાય પછી હળવા હાથે ફેરવી લેશું। હવે તેને તેલમાંથી કાઢી લેશું। તો તૈયાર છે આપણા કેસરી ને ખસ્તા શકરપારા। તમે જોઈ શકો છો કે શકરપારા આપણા એકદમ ખસ્તા બન્યા છે। શકરપારા ઠંડા થાય પછી એરટાઇટ ડબ્બામાં ભરી લેવા। આ શકરપારા તમે 1 મહિના સુધી ખાઈ શકો છો। આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો।
તેમને આ મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.